હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને હેલ્ધી પાલક ફુદીના સેવ. તમારી સાથે શેર કરીશ કેટલીક ટિપ્સ જેનાથી આ સેવ છે એ પરફેક્ટ તો બનશે જ, સાથે ટેસ્ટી પણ બનશે. તો ચાલો બનાવીએ. અહીં 90થી 100 ગ્રામ જેટલી પાલક લીધી છે, જેની આપણે દાંડી આ રીતે કાઢી નાખશું, કેમ કે દાંડીનો ભાગ છે એ થોડોક તૂરો લાગે છે. પાલકને પાણીથી સારી રીતે ધોઈ અને નિતારી લેશું. અને એક મિક્સર જારમાં આપણે પાલક, થોડાક ફુદીનાના પાન, ફ્રેશ ફુદીનો ન હોય તો 1 ચમચી ફુદીનાનો પાવડર પણ એડ કરી શકાય, 2 લીલા મરચાં, અડધી ચમચી જીરું પાવડર, 5 ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી લીંબુનો રસ એડ કરીશું. ટીપ 1, પાલકનો કલર જળવાઈ રહે એના માટે આપણે એક ટુકડો બરફનો લેશું અને સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. ટીપ 2, પાલકની પ્યુરી બનાવતી વખતે એમાં આપણે પાણી એડ કરવાનું નથી, કેમ કે પાલકમાં કુદરતી રીતે જ પાણી હોય છે, જેનાથી જ એની પેસ્ટ સારી રીતે તૈયાર થઈ જશે. 1 કપ એટલે 2 વાટકી જેટલો આશરે બેસન લઈએ અને એને સ્ટ્રેનરની મદદથી આવી રીતે ચાળી લઈએ, એટલે જેથી કોઈ લંપ ના રહે. અને પ્યુરી છે એડ કરવાની છે. પ્યુરીને પણ આપણે સારી રીતે સ્ટ્રેનરની મદદથી ગાળી લઈએ, જેથી પાલકના રેસા છે એ સેવના સંચામાં ન ફસાઈ જાય. અને ઉપરથી 1 નાની ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરીશું. આનાથી ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવે છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી અને લોટ તૈયાર કરવાનો છે. અહીં ધ્યાન રહે કે લોટ બહુ ઢીલો અને બહુ કઠણ ન થઈ જવો જોઈએ. પાલકની પ્યુરી એડ કર્યા પછી અહીં એવી શક્યતા છે કે લોટ છે વધારે પડતો ઢીલો થઈ જાય, કારણ કે પાલકમાં પણ પાણીનો ભાગ હોય છે અને વધારાનું આપણે મીઠું એડ કર્યું છે. એટલે જો વધારે પડતો લોટ ઢીલો થઈ ગયો હોય તો આપણે આ રીતે થોડોક બેસન ઉમેરી અને આપણે લોટની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતની કરી લઈશું કે જે ચમચીમાં ઝડપથી નીચે ન પડે. ટીપ 3, લોટ જો વધારે ઢીલો હશે તો સેવના ગઠ્ઠા પડશે અને વધારે કડક હશે તો સેવ છે એ વચ્ચેથી તૂટી જશે, એટલે ધ્યાન રાખવું. સેવના સંચાને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને તરત જ સેવને આપણે પાડવાની છે. જ્યારે સેવ પાડીએ ત્યારે એમાં આપણે 3થી 4 મોટી ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી સેવનું ટેક્સચર છે એ ખૂબ જ સોફ્ટ અને ક્રિસ્પી બને છે. ટીપ 4, અહીં લોટને વધારે સમય સુધી રહેવા દેવાનો નથી, કેમ કે એમાં પાલક છે અને પાલકનું પાણી છૂટશે તો વધારે લોટ ઢીલો થઈ જશે, એટલે આપણે તરત જ સેવને પાડી લઈશું. ટીપ 5, અહીં તેલ છે એ મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે ગરમ થયેલું હોવું જોઈએ. જો વધારે ગરમ થઈ જશે તો સેવ લાલ થઈ જશે અને જો ઓછું ગરમ હશે તો સેવ ઉપર તરત જ તેલ ચડી જશે, એટલે ધ્યાન રાખશું કે તેલ સારી રીતે ગરમ થયેલું હોવું જોઈએ. ટીપ 6, સેવ સારી રીતે ચડી ગઈ છે એ ચેક કરવા માટે એકવાર ફ્લિપ કર્યા પછી બીજી વારમાં જો બબલ્સ બનવાના ઓછા થઈ જાય તો આપણી સેવ તૈયાર છે. અહીંયા એકવાર ફેરવ્યા પછી બબલ્સ બનવાના ઓછા થઈ ગયા છે તો આપણી સેવ રેડી છે. તો તૈયાર છે પાલક ફુદીના સેવ, જેને આપણે ટોપિંગ પર પણ લઈ શકીએ અને આ રીતે ચાટ મસાલો, સંચર પાવડર અને લીંબુનો રસ મિક્સ કરીને પણ એન્જોય કરી શકીએ છીએ. રેસિપી ગમી હોય તો સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.